हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે અથાણાનો રસથાળ લઈને આવી છું। આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ કેરીનો છુંદો, પણ આજે આપણે ખાંડનો ઉપયોગ નહીં કરીએ, ગોળનો ઉપયોગ કરી અને કેરીનો છુંદો બનાવશું। આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી બધી ટિપ્સ સાથે અને ડાયાબિટીક પેશન્ટ પણ આરામથી ખાઈ શકે તેવો કેરીનો છુંદો બનાવશું। બધા વિડીયો પૂરેપૂરા જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ઇન્સ્ટન્ટ ગોળવાળો કેરીનો છુંદો। અને હા ફ્રેન્ડ્સ, આપણા કાઠિયાવાડી સ્વાદમાં બનતા કોઈ પણ અથાણા જો તમારે ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। વોટ્સએપ નંબર પર જઈ અને તમે ઓર્ડર કરી શકો છો। તો કોઈ પણ જાતના અથાણા તમારા ઘરે બેઠા તમને પહોંચી જશે। તો છુંદો બનાવવા માટે અહીંયા મેં 400 ગ્રામ કેરી લીધેલી છે। અહીંયા રાજાપુરી કેરી લીધેલી છે। તમારી પાસે તમારા ત્યાં જે પણ કોઈ કેરી અવેલેબલ હોય એ કેરીનો તમે છુંદો બનાવી શકો છો। તો પહેલાં તો કેરીનો ઉપરનો ભાગ અલગ કરી અને છાલ ઉતારી લેશું। અહીંયા કેરીની છાલ ઉતારી લીધી છે તો કેરીને છીણી લેશું। તો કેરી છીણવા માટે અહીંયા મેં મોટા કાણાની છીણી લીધેલી છે। છુંદો કરવા માટે હંમેશા મોટા કાણાની છીણીનો જ ઉપયોગ કરવાનો, જેનાથી છુંદો એકદમ સરસ છૂટો છૂટો રહેશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ થશે। અહીંયા આપણું કેરીનું છીણ તૈયાર છે। હવે કેરીના છીણમાં થોડું હળદર અને મીઠું મિક્સ કરશું। અહીંયા મેં 5 ચમચી જેટલી હળદર લીધેલી છે અને અડધી ચમચી મીઠું લીધેલું છે। મિક્સ કરી દઈશું। હળદર અને મીઠું મિક્સ કરવાથી છુંદાનો કલર સરસ આવશે અને છુંદો લાંબા ટાઈમ સુધી ખરાબ નહીં થાય। આજે છુંદો આપણે પ્રોપર માપ સાથે બનાવશું। જો તમે પહેલી વખત છુંદો બનાવતા હશો તો પણ તમારો પરફેક્ટ માપ સાથે ને પરફેક્ટ સ્વાદમાં જ છુંદો તૈયાર થશે। તો આપણું કેરીનું છીણ તૈયાર છે તો માપ કરી લેશું। માપ કરવા માટે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની। આપણે છીણ વાટકીમાં ભરી લેશું। અહીંયા આપણું કેરીનું છીણ 2 વાટકી ભરાણી છે, પણ તમે જોઈ શકો છો કે 1 વાટકી આખી ભરેલી છે અને એકમાં થોડું ઓછું છે, તો એટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેશું। અહીંયા 1 વાટકો આખો ભરીને ગોળ લીધેલો છે અને 1 પોણો વાટકો લીધેલો છે। સેમ માપ લીધેલો છે, જેટલું કેરીનું છીણ છે એટલો જ આપણે ગોળ લેવાનો છે। હવે છુંદો બનાવશું। તો છુંદો બનાવવા માટે ગેસ ઉપર કઢાઈ મૂકેલી છે। કઢાઈમાં અડધી ચમચી જેટલું જ તેલ નાખશું। તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું નાખશું। જીરું સારી રીતે કકડી જાય એટલે ચપટી હિંગ નાખશું અને કેરીનું છીણ નાખી દઈશું। આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે। કેરીનું છીણ આપણે તેલમાં સારી રીતે સાંતળી લેશું। ગોળવાળા છુંદામાં હિંગ અને જીરુંનો બહુ સરસ સ્વાદ આવે છે। તો આપણે હિંગ અને જીરું નાખેલું છે, પણ જો તમને પસંદ ના હોય તો તમે ડાયરેક્ટ છુંદો બનાવી શકો છો। છીણને આ રીતે તેલમાં આપણે સાંતળી લેશું। અત્યારે આપણે કેરીના છીણમાંથી પાણી કાઢેલું નથી, એટલે આપણે આ રીતે થોડીવાર કેરીના છીણને સાંતળી લેશું, પછી જ ગોળ નાખશું। આ રીતે થોડોક કેરીનો ખટાશનો ભાગ હશે તો તમારે છુંદો લાંબા સમય સુધી સ્ટોર કરવામાં બિલકુલ ખરાબ નહીં થાય। અત્યારની ફાસ્ટ લાઈફમાં કોઈ આગળ ટાઈમ નથી હોતો। તડકા છાયાનો છુંદો કરવો હોય તો 4 થી 5 દિવસ તમારે લાગે છે, પણ આ રીતે તમે ઇન્સ્ટન્ટ છુંદો બનાવશો તો તમે 10 જ મિનિટમાં છુંદો તૈયાર થઈ જાય છે। અને અત્યારે મોસ્ટલી ઘરમાં ડાયાબિટીક પેશન્ટ હોય છે, એ લોકો ખાંડ ખાઈ નથી શકતા, તો તમે આ રીતના ગોળવાળો છુંદો બનાવી અને એ લોકોને ખવડાવી શકો છો। અને ગોળના છુંદામાં અને ખાંડના છુંદામાં સ્વાદમાં બિલકુલ ફરક નથી પડતો। ગોળવાળો છુંદો પણ એટલો જ ટેસ્ટી બને છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે કેરીનું છીણ આપણું સરસ સંતળાઈ ગયું છે। તો ગોળ મિક્સ કરી દેશું। મેં અહીંયા કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરેલો છે અને આ રીતના બારીક સમારી લીધેલો છે। અથાણામાં બને ત્યાં સુધી કોલ્હાપુરી ગોળનો જ ઉપયોગ કરવાનો, એનાથી અથાણાનો કલર બહુ સરસ આવે છે। અને ગયું વીક આપણે આખું અથાણા વીક તરીકે કરેલું, જેમાં બધા જ અથાણા આપણે મૂકેલા છે, જેની લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો બધા જ અથાણાનું પ્લેલિસ્ટ તમને મળી જશે।
તમે જોઈ શકો છો કે 1 થી 2 મિનિટમાં જ આપણો ગોળ સરસ ઓગળવા માંડ્યો છે। આ રીતે સતત હલાવતા આપણે ગોળને કેરીના છીણ સાથે સરસ મિક્સ કરી લેવાનું છે। અને ગોળ નાખ્યા પછી ઝાઝી વાર આપણે ગેસ ઉપર નહીં રાખવો પડે, ગોળનો તરત જ પાયો આવી જાય છે, જેથી આપણો ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે છીણને ગોળ સાથે સાંતળી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને ગોળની સરસ ખાંડની ચાસણી જેવી જ આપણે ગોળની ચાસણી આવી જાય છે। તમે જોઈ શકો છો કે તાર પડવા માંડ્યો છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને છુંદો ઠંડો થવા દેશું। પછી વધારાના મસાલા આપણે છુંદામાં મિક્સ કરશું। કેરીનો છુંદો ઠંડો થઈ ગયો છે, આંગળીથી અડી શકો એટલો ઠંડો થવો જોઈએ, એ પછી જ બાકીના મસાલા કરવાના। મસાલામાં મેં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે। કાશ્મીરી લાલ મરચાંથી છુંદાનો કલર બહુ સરસ આવશે। અને સાથે 1 ચમચી રેગ્યુલર લાલ મરચું લીધું છે। તો લાલ મરચું બંને મિક્સ કરી દઈએ છીએ। લાલ મરચું તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। અડધી ચમચી ઇલાયચીનો ભૂકો લીધેલો છે। ઇલાયચીના ભૂકા નાખવાથી છુંદાનો સ્વાદ સરસ આવશે। તો બધું જ મિક્સ કરી લેશું। તો માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતો આપણો કેરીનો છુંદો તૈયાર છે। તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ લચકા જેવો આપણો છુંદો તૈયાર થયેલો છે। આ છુંદો એટલો સ્વાદિષ્ટ થાય છે કે તમે વારે વારે આ રીતે છુંદો બનાવશો અને આ રીતે છુંદો બનાવેલો તમે ખાંડનો છુંદો બનાવો એ જ રીતે આ ગોળનો છુંદો તૈયાર થાય છે। અને આ છુંદો પણ તમે આખું વરસ સ્ટોર કરો તો આ છુંદામાં બિલકુલ કાંઈ થતું નથી। થોડી નાની નાની વાતનું ધ્યાન રાખવાનું છે કે છુંદામાં આપણે ગોળ નાખ્યા પછી વધારે વાર ઉકાળવાનો નથી। જો તમે ગોળ નાખી અને છુંદાને વધારે વાર ગેસ ઉપર રાખશો તો ગોળનો પાયો આવી જશે, પરિણામે આપણો છુંદો એકદમ ચીકાશ પડતો તૈયાર થશે। છુંદો એકદમ ચીકાશ પડતો નહીં, પણ આ રીતે આપણે લચકા પડતો છુંદો જોઈએ છે। છુંદો આ રીતે બનવો જોઈએ, એકદમ સરસ લચકા પડતો, તમે જોઈ શકો છો। તો તૈયાર થયેલો છુંદો એક બાઉલમાં લઈ લેશું। આ છુંદો સ્ટોર કરવા માટે કાચની બરણીને સારી રીતે ધોઈ તાપમાં તપાવી અને ઠંડી થયા પછી આ છુંદો સ્ટોર કરવાનો। અને આ છુંદો તમે વધારે વાર બહાર નહીં રાખતા। વધારે તાપ ગરમી પડતી હોય તો તમારે જરૂર પડતો છુંદો એક નાની બોટલમાં ભરી લેવાનો અને બાકીનો છુંદો ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો। જો થોડી આવી નાની નાની વાતનું ધ્યાન રાખશો તો છુંદાનો કલર અને સ્વાદ આખું વરસ એવો ને એવો જળવાઈ રહેશે। તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને માત્ર 10 જ મિનિટમાં બની જતા ગોળવાળા કેરીના છુંદાની રેસીપી કેવી લાગી। તો આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।